राम हरे राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 कृष्ण हरे राम हरे हरे राम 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 हरे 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 अ, कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे हरे कृष्ण कृष्णा परेश प्रभु प्रभु जी जी। दंडोत प्रणाम। हरे कृष्ण प्रणाम। गिरीश प्रभु जी दंडोत प्रणाम। हरे कृष्णा सर्वे हरि भक्तों ने मारा दंडोत प्रणाम। हरे आप हरे कृष्णा। कृष्ण સૌનું प्रभु जी दंडवत प्रणाम। હરે કૃષ્ણ માતાજી. આપ સૌનું સવારના શ્રીમદ ભાગવતમના ગુજરાતી ક્લાસમાં ભાવભીનું સ્વાગત છે. આ ક્લાસીસ ઇસ્કોન રાધા ગોવિંદા ટેમ્પલ કોલાઈ બેંગલુરુ તરફથી લેવામાં આવે છે અને ખાસ આપને ભાવભીનું આમંત્રણ હિઝ ગ્રેસ શ્રી નામનિષ્ઠાદાસ પ્રભુજી અને હિઝ ગ્રેસ શ્રી ધર્મેશ્વર કૃષ્ણ પ્રભુજી તરફથી છે. દરરોજની જેમ આપણે શરૂઆત પ્રાર્થનાથી કરીશું. એના લાભ વિશે તો આપ સૌ જાણો જ છો. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरुः श्रीयुक्तपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपः साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान सहगण ललिता श्री विशाखा द्वितांश. हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमः ॐ विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा हरे हरे कृष्णा कृष्ण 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 हरे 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 राम राम हरे हरे राम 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 हरे हरे. हरे हरे कृष्णा टू एवरीवन. हरे कृष्ण हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण माता हरे कृष्ण. ओम नमो भगवते वासुदेवाय. ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय. ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय।
ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरह कातर आजुहाव। यं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहाव। पुत्रेति तन्मयतया तरवो विनेदु तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। पुत्रेति तन्मयतया सर्वो विनेदुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितितीर्षतां तमोन्दम्। यः स्वात्मानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतिष्ठतां तमोदम्। संसारिणां करुणयाः पुराणगुह्यम् तं व्याससुनुमुपयामि मुनीनाम्। संसारिणां करुणयाः पुराणगुह्यम् तं व्याससुमुपयामि मुनीनाम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्य नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवीं सरस्वती जयमुदीरये। शून्यतां स्वकथा कृष्णः पुण्यश्रवणकीर्तनः हृदयन्तस्तो यभद्राणि विदुनोति सुरस्तथा। नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया। भगवती उत्तम श्लोके भक्तिर्भवती नैष्टिकी। કીર્તિમાન સતીપુત્ર પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી, આજના જપા વોરિયર્સ વિશે કહો. હરે કૃષ્ણ પ્રભુજી. આનંદ હરે પ્રદા ગોપાલિની માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, જીતેન્દ્ર ગોપેશ પ્રભુજી, હિરણમય કેસરી માતાજી, વ્રજરાની વિનીતા માતાજી, વિમલા વ્રજરાની માતાજી, મિત્રવૃંદા સુમુખી માતાજી, જગન માતા જયશ્રી માતાજી, ભાવસિંધુ શ્રી ચૈતન્ય પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, જયશ્રીબા પરમાર માતાજી, મોના અંધારિયા માતાજી, નૈના નડિયાદરા માતાજી, કુલવતી સુદેવી માતાજી, ઉષાબેન માતાજી, દર્શના ભટ્ટ માતાજી, કુંભ સપ્તર્ષિ માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, હિરલ પાઠક માતાજી, મોહનસિંહ પ્રભુજી,
કોમલ ગોર માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી, નિહલ પંચાલ માતાજી, ગોર ગુરુનાથ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, નૈના ઠક્કર માતાજી, કૃષ્ણા કૃપાલય પ્રભુજી, પ્રેમ હેમલતા સોરઠિયા માતાજી, વિક્રમી કૃષ્ણા પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, ચંદ્રિકા પરમાર માતાજી, સુરેશભાઈ પ્રભુજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, હરાપ્રિયા વિમલા માતાજી, નૈનેશ કરકર પ્રભુજી, સ્વાતિ કક્કર માતાજી, જિગીશા પટેલ માતાજી, જિજ્ઞાસા પિત્રોડા માતાજી, નીતુ જરીવાલા માતાજી, મીરા ભટ્ટ માતાજી, મંદાકિની કરુણા માતાજી, હેમા માતાજી, કૃપાલી લાડવા માતાજી, દયાન્વિતા હરિણી માતાજી, મુકેશ કાપડિયા પ્રભુજી, ગોમી આહિર માતાજી, વિશાલ આહિર પ્રભુજી, ભાવના વાઘેલા માતાજી, નિકિતા મોદી માતાજી, વિપિન વિલાસ કૃષ્ણા પ્રભુજી, ગીતા પ્રિયા વ્રજરાણી માતાજી, રાજેન્દ્ર પધારિયા પ્રભુજી, જાગૃતિ માલવિયા માતાજી, રમેશ વાસુદેવ પ્રભુજી, કલાવતી કરુણાદાત્રી માતાજી, દીપક પટેલ પ્રભુજી, મિનલ ઠક્કર માતાજી, સ્વાતિ વ્યાસ માતાજી અને શોભના વોરા માતાજી. ટોટલ પ્રભુજી 62 હતા. હરે કૃષ્ણ. કોઈનું નામ બાકી રહી ગયું તો માફ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વન્ડરફુલ. 62. આ સૌ હરિભક્તો વહેલી સવારે ઉઠી અને જપ કરે, વિડીયો ઓન રાખે છે. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન અને પ્રભુ પરમાત્માને પ્રાર્થના કે આપ સૌને નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત કરાવે. શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજો અધ્યાય 7મો. સ્કંદ બીજો વિસર્ગા અને 7મો અધ્યાય એ વિશિષ્ટ કાર્યો માટે વિશિષ્ટ અવતાર. શ્લોક જોડણી લાંબી છે પણ સહેલો છે અને ગઈકાલની ટ્યુન પ્રમાણે જ આપણે મોરલેસ ગાવાનો છે. શબ્દો પણ સીધા સાદા છે. જોડણી કરેલી હોવાથી લાંબા લાગે છે. બાકી હવે તમને જો સંભળાય નહીં તો મને કહેજો. મેં રેકોર્ડ કરેલું છે એવું પ્લે કરું છું અને તમને સંભળાવવું જોઈએ. સુરેતર વરુતવી વર્ધિતાયા ક્લેશ વ્યય કલયા સીત કૃષ્ણ કેશ જાત કરિષ્યતિ જનાનુપલક્ષ્ય માર્ગ કર્માણિ ચાત્મ મહિમોપરી બંધનાની. સંભળાયું આપ સૌને? હા પ્રભુ. પ્રભુજી સંભળાણું. થેન્ક યુ. આપણે શરૂઆત કરીએ. ઉમે સુરેતર વરુથમી મર્દિયાતાયા ક્લેશ વ્યય કલયા સીત કૃષ્ણ કેશ ભૂમે જાત કરિષ્યતિ જનાનુપલક્ષ્ય માર્ગ કર્માણિ ચાત્મ મહિમોપરિ પરિબંધનાની. જાત કરિષ્યતિ માર્ગ ઉમે સરેતર વરુથવી વર્ધિતાયા ક્લેશ વ્યયાય કલયાસીત કૃષ્ણ કેશ જાત કરિષ્યતિ જનાનુપલક્ષ્ય માર્ગ કર્માણિ ચાત્મ મહિમોપરી બંધનાની.
बन्धनानि करिष्यति कर्माणि बन्धनानि भूमे सुरेतर्वरुथवीर्मद मर्दिताय क्लेश व्ययाय कलयासीत कृष्ण केश जात करिष्यति जनानुपलक्ष्य मार्ग कर्माणि चात्मा महिमोपनिबन्धनानि करिष्यति जनानुपलक्ष्यमार्ग प्रभु जी भूमे सुरेतर वरुथ विमर्ताय क्लेश व्ययाय कलयासीत कृष्ण केश जात करिष्यति जनानुपलक्ष्य मार्ग कर्मा महिमोपनिबन्धनानि भूमे हसुरे तर्वरुत विमर्दितायाः क्लेश व्ययाय कलयासीत कृष्ण केशः जातः करिष्यति जनान्युपलक्ष्य मार्गः कर्माणि चात्मा महिमोपनिबन्धनानि भूमे सूरे तरवरुत विमर्दितायाः क्लेश व्ययाय कलयासीत कृष्णकेशः जात करिष्यति जनानुपलक्ष्य मार्गः कर्माणि चात्मा महिमोपनिबन्धना भूमेः सुरेतर्वरुत विमर्दितायाः कलेव्ययाय कलयासीत कृष्ण केशः भूमे सुरेतर्वरुथा विमर्दिताय क्लेश व्ययाय कृष्णकेशः जातः करिष्यति जनानुपलक्ष्य मार्गः कर्माणि चात्मा महिमोपनिबन्धनानि जातः करिष्यति जनानुपलक्ष्य मार्गः
कर्माणि चात्ममहिमो निबन्धनानि भूमेः सुरेतर्वरुत विमर्दितायाः क्लेशव्ययाय कलयासित कृष्णकेशः भूमे क्लेशव्ययाय जातः करिष्यति जनानुपलक्ष्य मार्गः कर्माणि चात्मा महिमोपनिबन्धनानि जातः करिष्यति जनानुपलक्ष्यमार्गः माताजी भूमे सुरेतरवरुथ विमर्दिताया क्लेशव्ययाय कलयासित कृष्णकेश विमर्दितायाः कृष्ण केश जात करिष्यति जनानुपलक्ष्य मार्ग कर्माणि चात्ममहिमोपनिबन्धनानि भूमे सुरेतरवरुथ विमर्दिताया क्लेशव्ययाय कलयासित कृष्णकेश जातः करिष्यति जनानुपलक्ष्य मार्ग कर्माणि चात्ममहिमोपनिबन्धनानि ભૂમે સુરેતર વરુથ લઈ લો માતાજી તમે લઈ લો વાંધો ભૂમે સુરેતર વરુત વિમર્દિતાયા ક્લેશ વ્યયાય કલયાસિત કૃષ્ણ કેશ ભૂમે સુરેતર वरुण विमर्दिताया क्लेशव्ययाय कलयासित कृष्णकेश जात करिष्यति जनानुपलक्ष्य मार्गः कर्माणि चात्मं महिमोपनिबन्धनानि जात करिष्यति जनानुपलक्ष्य मार्ग कर्माणि चात्ममहिमोपनिबन्धनानि भूमे सुरेतर्वरुथ विमर्दिताया क्लेश व्ययाय कलयासित कृष्णकेश भूमे सुरेतर्वरुथविमर्दिताया क्लेशव्ययाय कलयासित कृष्णकेश जात करिष्यति जनानुपलक्ष्य मार्ग कर्माणि चात्ममहिमोपनिबन्धनानि जात करिष्यति कर्माणि चात्ममहिमोपनिबन्धनानि भूमे सुरेतरवरुथ विमर्दिताया
क्लेशव्ययाय कलयासित कृष्णकेशः भूमे सुरेतरवरुथ सुरेतरवरुथविमर्दिताय विमर्दिताय केशव्ययाय क्लेशव्ययाय कलयासित कृष्णकेशः जातः करिष्यति जनानुपलक्ष्य मार्गः कर्माणि चात्म महिमोपनिबन्धनानि जातः करिष्यति करिष्यति जनानुपलक्ष्यमाणि चात्मामहि महिमोपनिबन्धनानि भूमे सुरेतर्वरुतविन्दिताय क्लेशव्याय कलयासित कृष्ण केशः भूमे सुरेतरवरुथविमर्दिताय केशव्ययाय कलयासित कृष्णकेशः जात करिष्यति जनानुप्लक्ष्य मार्गः कर्माणि चात्मा महिमोपनिबन्धनानि जातः करिष्यति जनानुपलक्ष्य मार्गः जनानुपलक्ष्यमाणि चात्मामहि महिमोपनिबन्धनानि भूमे सुरेतरवरुथ विमर्दितायाः कलेशव्ययाय कलयासित कृष्णकेशः भूमे सुरेतरवरुथविमर्दिताय व्ययाय व्ययाय कलयासित कृष्णकेशः कृष्णकेशः जातः करिष्यति जनानुपलक्ष्य मार्गः कर्माणि चात्म महिमोपनिबन्धनानि करिष्यति जननानुपलक्ष्य मार्गः कर्माणि चात्म महिमोपनिबन्धनानि भूमे सुरेतरुवरुथ विमर्दिताय क्लेशव्ययाय कलयासित कृष्णकेशः भूमेः सुरेतरुवरुथ विमर्दितायः क्लेशव्ययाय कलयासित कृष्णकेशः जातः करिष्यति जनानुप्लक्ष्य मार्गः कर्माणि चात्मा हिममोपवन्दनानि जातः करिष्यति जनानुपलक्ष्य मार्गः कर्माणि चात्मा महिमोपनिबन्धनानि भूमे सुरेतारवरुद्विमिर्दितायाः क्लेशव्ययाय कलयासित कृष्णकेश भूमे विमर्दितायः क्लेशव्ययाय कलयासित कृष्णकेशः जातः करिष्यति जनानुप्लक्ष्य मार्गः कर्माणि चात्मा महिमोपनिबन्धनानि जातः करिष्यति जनानुपलक्ष्य मार्गः कर्माणि चात्मा महिमोपनिबन्धनानि भूमे विमर्दिताय क्लेशव्ययाय कलयासित कृष्णकेशः भूमेः सुरेतरुवरुथविमर्दितायाः क्लेशव्ययाय कलयासित कृष्णकेशः जातः करिष्यति जनानुपलक्ष्य मार्गः कर्माणि चात्मा महिमोपनिबन्धनानि
જાત કરિષ્યતિ કર્માણि ચાત્મહિમોપનિબંધનાनि ભૂમેઃ સુરે તર્વરુથ વિમર્દિતાયાઃ ક્લેશ વ્યયાય કલયાસિત કૃષ્ણકેશઃ ભૂમે સુરે જાતઃ કરિષ્યતિ જનાનુપલક્ષ્ય માર્ગઃ કર્માણि ચાત્મમહિમોપનિબંધનાनि ભૂમેઃ સરુતે વરુથ વિમર્દતાયાઃ ક્લેશ વયાય કલયાસિત કૃષ્ણકેશઃ ભૂમે સુરે જાતઃ કરિષ્યતિ જનાનુપલક્ષ્ય માર્ગઃ કર્માણि ચાત્મમહિમોપનિબંધનાनि Anyone left out? Okay. ભૂમેઃ સમગ્ર જગતના સુરેતર દેવો સિવાયના ઇતર મનુષ્યો વરુથ સૈનિકો વિમર્દિતાયા બહારથી પીડાયેલી ક્લેશ દુઃખો વ્યયાય ઓછા કરવા માટે કલયા તેમના પૂર્ણ અંશ વિસ્તારો સાથે ચિત્ત કૃષ્ણ માત્ર સુંદર જ નહીં પરંતુ શ્યામ પણ કેશ આવા વાળથી જાતઃ પ્રગટ થઈને કરિષ્યતિ કરશે જન સામાન્ય લોકો અનુપલક્ષ્ય ભાગ્યે જ જોઈ શકાય માર્ગ માર્ગ કર્માણી પ્રવૃત્તિ આત્મમહિમા ભગવાનનો સ્વમહિમા
ઉપનિબંધનાની ના સંબંધે ઉપનિબંધનાની સંબંધી અનુવાદ બાય શ્રીલા પ્રભુપાદ કી જય. જ્યારે ઈશ્વરમાં વિશ્વાસ નહીં રાખનારા રાજાઓની સૈનિક શક્તિનો ભાર આ જગતમાં અતિશય વધે છે, ત્યારે ભગવાન જગતનું દુઃખ દૂર કરવા માટે જ તેમના પૂર્ણ અંશ વિસ્તાર સહિત અવતાર ધારણ કરે છે. ભગવાન તેમના સુંદર કાળા કેશવાળા મૂળ સ્વરૂપે પ્રગટ થાય છે. પોતાનો દિવ્ય મહિમા વિસ્તારવા માટે જ તેઓ અસાધારણ લીલાઓ કરે છે. તેઓ કેટલા મહાન છે તેનો પાર કોઈ મનુષ્ય પામી શકતો નથી. પરેશ પ્રભુજીએ ઘણા વખત પછી હેન્ડ રેઇઝ કર્યો છે, તો આપણે તેમને વાંચવાનું કહીશું. પ્રભુજી, બુક છે ને તમારી પાસે? હા પ્રભુજી, હા. હરે કૃષ્ણ પ્રભુજી, ગો અહેડ. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ બાય હિઝ ડિવાઇન શ્રી શિલા પ્રભુપાદ નો જય હો. આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના તરફના વિસ્તાર ભગવાન બલદેવના પ્રાગટ્યનું વિશેષ રૂપે વર્ણન થયું છે. ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન બલદેવ બંને એક જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. ભગવાન સર્વશક્તિ સંપન્ન છે અને અસંખ્ય રૂપે અને શક્તિઓ વડે તેઓ વિસ્તરે છે, અને એ સમગ્ર એક પરમ બ્રહ્મ તરીકે જ્ઞાત છે. ભગવાનના આવા વિસ્તારો બે વિભાગમાં વિભક્ત થાય છે: સ્વાંશ વિભિન્નાંશ અને સ્વરૂપાત્મક અને ભિન્ન રૂપાત્મક. સ્વરૂપાત્મક વિસ્તારો વિષ્ણુ તત્વો કહેવાય છે, અને ભિન્ન રૂપાત્મક વિસ્તારોને જીવ તત્વો કહે છે. અને આવા વિસ્તાર કાર્યમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણના પ્રથમ સ્વરૂપાત્મક વિસ્તાર ભગવાન બલદેવ છે. વિષ્ણુ પુરાણ તેમજ મહાભારતમાં શ્રી કૃષ્ણ અને બલદેવ બંનેને તેમની મોટી ઉંમરે પણ સુંદર કાળા વાળ હતા એમ જણાવ્યું છે. ભગવાનને અનુપલક્ષ્ય માર્ગ કયા છે, અથવા તેથી પણ વધુ પારિભાષિક વૈદિક શબ્દોમાં અવાઢ્ય મનસા ગોચર, એટલે કે જેમને સામાન્ય મનુષ્યોના અપૂર્ણ ઇન્દ્રિય જ્ઞાન વડે જોઈ કે જાણી શકાય નહીં એવા કયા છે. ભગવદ્ ગીતા 60.25 ભગવાનને કહ્યું છે કે નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત. બીજા શબ્દોમાં કહેવાય છે કે કોઈ પણ મનુષ્યને અથવા દરેકને દર્શન ન આપવાનો અધિકાર તેમને સ્વાધીન રાખ્યો છે. માત્ર તેમના શુદ્ધ ભક્તો જ તેમના વિશિષ્ટ લક્ષણોથી તેમને જાણી શકે છે, અને આવા અનેકાનેક લક્ષણોમાંનું એક લક્ષણ આ શ્લોકમાં અહીં જણાવ્યું છે કે ભગવાન સિદ્ધ કૃષ્ણ કેશ છે, અથવા જે હંમેશા સુંદર કાળા વાળ સાથે દેખાય છે. શ્રી કૃષ્ણ અને બલદેવ બેઉને તેમના માથા પર આવા સુંદર વાળ છે, અને આમ હોવાથી તેમની મોટી ઉંમરે પણ તેઓ 16 વર્ષના યુવાન જેવા દેખાતા. પૂર્ણ પુરુષોત્તમ ભગવાનનું એ વિશિષ્ટ લક્ષણ છે. બ્રહ્મ સંહિતામાં જણાવ્યું છે કે સર્વ જીવાત્માઓમાં તેઓ સૌથી પુરાણ પુરુષ હોવા છતાં તેઓ નિત્ય નૂતન નવયુવાન જેવા દેખાય છે. દિવ્ય દેહનું તે વિશિષ્ટ લક્ષણ છે. ભૌતિક દેહને જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિના લક્ષણો વળગેલા હોય છે, પરંતુ આધ્યાત્મિક દિવ્ય દેહમાં આવા લક્ષણોનો અભાવ દેખાઈ આવે છે. શાશ્વત જીવન અને આનંદમાં રહી વૈકુંઠ લોકોમાં વસતા જીવાત્માઓને પણ વૃદ્ધત્વના ચિહ્નોની અસર થયા વિનાના આવા જ દિવ્ય દેહ પ્રાપ્ત થાય છે. શ્રીમદ ભાગવતમ 6 સ્કંદમાં આ શ્લોકમાંના વર્ણનને પુષ્ટિ આપતું વર્ણન થયું છે કે જે વિષ્ણુ દૂતોનું મંડળ યમરાજાના પાસમાંથી અજામિલનો ઉદ્ધાર કરવા આવ્યું હતું, તેમાંના બધા જ નવયુવાનો જેવા હતા. એ રીતે ખાતરી થાય છે કે વૈકુંઠ લોકોમાં
ભગવાનનો કે અન્ય લોકોના દિવ્ય દેહ આ જગતના ભૌતિક શરીરોથી સંપૂર્ણ ભિન્ન હોય છે. તેથી જ્યારે ભગવાન તે જગતમાંથી આ જગતમાં અવતરે છે ત્યારે તેઓ બહિરંગ માયા અથવા બાહ્ય ભૌતિક શક્તિના કોઈ પણ સ્પર્શ વગર આત્મા માયા અથવા અંતરંગ શક્તિના આધ્યાત્મિક દેહમાં અવતરે છે. અવ્યક્ત બ્રહ્મ આ ભૌતિક જગતમાં ભૌતિક દેહ ધારણ કરીને પ્રગટ થાય છે એવો આક્ષેપ બિલકુલ હાસ્યાસ્પદ છે. તેથી જ્યારે ભગવાન અહીં આવે છે ત્યારે તેમને ભૌતિક દેહ નહીં પરંતુ આધ્યાત્મિક દેહ હોય છે. અવ્યક્ત બ્રહ્મ જ્યોતિ તો ભગવાનના દેહની દૈદિપ્યમાન કાંતિ માત્ર છે. ભગવાનના દેહ તથા બ્રહ્મ જ્યોતિના નિર્વિશેષ તેજ પુંજ એ બે વચ્ચે કોઈ ગુણાત્મક ભેદ નથી. હવે સવાલ એ છે કે વિવેકહીન સક્રિય રાજાઓ વડે સર્જાયેલા ભારને દૂર કરવા માટે સર્વશક્તિ સંપન્ન એવા ભગવાનને અહીં શા માટે આવવું પડે છે? આવા હેતુઓ માટે ખરેખર તો ભગવાનને અહીં વ્યક્તિગત રીતે અવતરવાની કશી જ જરૂર નથી. પરંતુ જે શુદ્ધ ભક્તો ભગવાનના મહિમાનું સંકીર્તન કરીને જીવનમાં આનંદ માણવા ઈચ્છે છે તેમને તેમની દિવ્ય લીલાના દર્શન કરાવવાના હેતુથી જ વાસ્તવમાં તેઓ અવતાર ધારણ કરે છે. ભગવદ્ ગીતા 9.13 અને 14 કહ્યું છે કે ભગવાનના મહાભક્તો એવા મહાત્માઓ ભગવાનની દિવ્ય લીલાના ગુણ સંકીર્તન કરવામાં પરમાનંદ માને છે. ભગવાન અને તેમની દિવ્ય લીલા પ્રત્યે મનુષ્યનું ધ્યાન આકર્ષિત થાય એ જ બધા વૈદિક સાહિત્યનો આશય છે. આમ થવાથી દુન્યવી લોકો સાથેના વ્યવહારમાં થતી ભગવાનની લીલા તેમના શુદ્ધ ભક્તો માટે ચર્ચા કરવાનું કથા વસ્તુ બની જાય છે. હરે કૃષ્ણ પ્રભુ. શિલા પ્રભુપાદની જય હો. થેન્ક યુ વેરી મચ પરેશ પ્રભુજી. તમે ખૂબ સુંદર વાંચન કર્યું ભાવાર્થનું. ભાવાર્થ માટે શ્રીલા પ્રભુપાદ કી જય. આ શ્લોક એક વિશિષ્ટ શ્લોક છે. આમાં ફિલોસોફી પણ બતાવવામાં આવી છે અને ભૌતિક અને આધ્યાત્મિક વિશેના ભેદો પણ બતાવવામાં આવ્યા છે. ટૂંકમાં આપણે જોઈએ તો આ શ્લોકમાં ત્રણ વસ્તુઓ વિવિધ સ્વરૂપે કહેવાય છે. પહેલું, ભગવાન અને તેના અવતારો વિશેનું જ્ઞાન. બીજું, ભગવાન કયા સ્વરૂપે અને કેવા દેહે અવતાર લેતા હોય છે તેને વિશેનું જ્ઞાન. અને છેલ્લે અવતાર કયા કારણોને માટે ભગવાન લેતા હોય છે તેને વિશેનું જ્ઞાન. ભગવાન શ્રી કૃષ્ણ એમનો તરતનો વિસ્તાર જેને આપણે કહીએ પ્લેનરી પોર્શન, ઇમિડિયેટ પ્લેનરી પોર્શન, એ ભગવાન બળદેવ છે. આ બંને સ્વરૂપો એક જ સ્વરૂપ ગણાય છે અને બંનેને ભગવાન શ્રી કૃષ્ણ અને બલદેવને એક જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે ઓળખવામાં આવે છે. ટૂંકમાં બંને વચ્ચે કોઈ જ તફાવત કે ડિફરન્સ નથી. બંને એક જ છે. આ બંને સ્વરૂપો સર્વશક્તિ સંપન્ન છે. દરેક અવતાર પોતે સર્વશક્તિમાન હોતા નથી, પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે અને તેમનું બીજું સ્વરૂપ બળદેવ ભગવાન એ બંને સંપૂર્ણ સર્વશક્તિ સંપન્ન છે. બીજા અવતારોમાં અવતારને જરૂર પડે તે પ્રમાણેની શક્તિઓ આપવામાં આવતી હોય છે. આ બહુ મોટો ડિફરન્સ છે. દરેક બાકીના અવતારો અનેક સ્વરૂપે વિસ્તાર પામતા હોય છે, પણ ઓરિજિનલ ફોર્મ જેને કહીએ તો એ શ્રી કૃષ્ણ અને બળદેવ ભગવાન છે. આ બંને એને એક પરમ બ્રહ્મ પણ કહેવામાં આવે છે. શ્રીલા પ્રભુપાદ
વધારે આગળ જતા કહે છે કે આ એક પરમ બ્રહ્મ બે વિસ્તારોમાં વહેંચાતા હોય છે. એક જેને સ્વાંશ કહેવામાં આવે છે અને બીજું જેને વિભિન્નાંશ કહેવામાં આવે છે. સ્વાંશ એ સ્વરૂપાત્મક વિસ્તાર છે, સ્વરૂપ પ્રમાણેનો વિસ્તાર છે, જ્યારે વિભિન્નાંશ એ ભિન્ન રૂપાત્મક વિસ્તારો છે. ટૂંકમાં જ્યારે સ્વાંશ પ્રકારના અવતારો આવતા હોય છે ત્યારે તેઓ દિવ્ય હોય છે અને તેમના બધા જ સ્વરૂપો કૃષ્ણ અને બલરામ જેવા પણ હોઈ શકે. તેને આપણે વિષ્ણુ તત્વ તરીકે ઓળખીએ છીએ. જેમ આપણે શ્રીમદ ભાગવતમમાં આગળ જઈશું તેમ વિષ્ણુ તત્વ, જીવ તત્વ વગેરે તત્વો આવશે. જીવ તત્વ અને વિષ્ણુ તત્વ વચ્ચેનો પહેલો ડિફરન્સ આપણે અહીંયા જોઈએ છીએ કે જે શ્વાસ અવતારો હોય છે જેને આપણે સ્વરૂપાત્મક વિસ્તાર કહીએ એ વિષ્ણુ તત્વ હોય છે. વિભિન્નાંશ જેને ભિન્ન રૂપાત્મક વિસ્તારો હોય છે તેને આપણે જીવ તત્વ તરીકે ઓળખીએ છીએ. જીવ તત્વ અને વિષ્ણુ તત્વ વચ્ચેના ડિફરન્સીસ મોટે ભાગે આપને ખબર જ છે. જે પ્રભુ અને આપણી વચ્ચેના ડિફરન્સ કે આત્મા અને પરમાત્મા વચ્ચેના ડિફરન્સ છે તે જ વિષ્ણુ અને વિષ્ણુ તત્વ અને જીવ તત્વ વચ્ચેના ડિફરન્સ હોય છે. પ્રભુપાદે આપણને અનુપલક્ષ્ય માર્ગ, અવાક માનસા ગોચર આ બધાના અર્થો કીધા. તેમાં ખાસ તો અવાક માનસા ગોચર કે જે આપણે સંપૂર્ણપણે ઇન્દ્રિયો દ્વારા જાણી કે જોઈ ન શકીએ. ભગવાન પોતાને જણાવવાનું કે પોતાને રેલિશ કરાવવાનું તે દ્રશ્યમાન થાય તે, અને બીજું એ દ્રશ્ય તમે જોવો અને તમે એને આનંદથી રસાસ્વાદ માણો. એ બે વસ્તુ પોતાની પાસે જ રાખે છે અને પોતે જેમ દયા કરે તેમ લોકો એ બંને માણી શકે છે. સામાન્ય દાખલો આપણે લઈએ તો અર્જુન જ્યારે જ્યારે ભગવાનના દર્શન કરતા ત્યારે તેમને નમન કરતા અને તેમના દર્શનનો રસાસ્વાદ લેતા. પણ એમના જ મોટા ભાઈ દુર્યોધન જ્યારે કૃષ્ણ ભગવાનને જોતા ત્યારે તે ભગવાન છે તેનો પણ તેમને ખ્યાલ ક્યારેય આવ્યો નહીં. તેનું કારણ કે ભગવાનની દયા તેમના પર ન હતી. ભગવાનની ઈચ્છા તેમને ભગવાન તરીકે જોવે તે ન હતી કે ભગવાન તરીકેનો રસાસ્વાદ માણે તે ન હતી. અને તેથી દુર્યોધન ક્યારેય કે કૌરવો કે બાકીના ઘણા બધા લોકો ક્યારેય ભગવાનને જાણી શક્યા નહીં, જોઈ શક્યા નહીં કે તેમના દર્શનનો રસાસ્વાદ માણી શક્યા નહીં. આમ આ બે અગત્યની વસ્તુ પ્રભુ પોતાની પાસે જ રાખે છે અને જ્યારે પોતાની દયા હોય ત્યારે જ સામેની વ્યક્તિ તેનો રસાસ્વાદ માણી શકે છે. સિત કૃષ્ણ કેશ આ શબ્દનો અર્થ કાળા ભ્રમર વાળ એવો થાય છે. કૃષ્ણ અને બલરામ બંને જ્યારે જ્યારે પણ દર્શન આપતા ત્યારે તેમના બંનેના વાળ કાળા ભ્રમર હતા અને ગમે તે ઉંમરે પણ તે હંમેશા કાળા ભ્રમર રહેતા હોવાથી તેમના શરીરની ઉંમર હંમેશા 15-16 વર્ષની આસપાસ જ અંકાતી. આમ વૃદ્ધાવસ્થા
તેમના શરીરને ક્યારેય લાગી નહોતી. ખરેખર આપણે જોઈએ તો કૃષ્ણ ભગવાન એ સૌથી પહેલા જીવાત્મા છે. સર્વ જીવાત્માઓમાં સૌથી પહેલા એ હતા અને તેથી જ આપણે તેમને આદિ પુરુષ તરીકે ઓળખીએ છીએ. તેઓ આદિ પુરુષ હોવા છતાં ક્યારેય ઘરડા કે જરા વ્યાધિ વગેરેથી થયેલા દેખાયા નથી. તેનું કારણ એ છે કે તેઓ હંમેશા દિવ્ય દેહ ધરાવતા હોય છે. પ્રભુ જ્યારે પોતાની બહિરંગ શક્તિ કે એક્સટર્નલ એનર્જી થી દેહ બનાવતા હોય છે ત્યારે એ ભૌતિક દેહ બનતા હોય છે. અને જ્યારે પ્રભુ અંતરંગ શક્તિ કે ઇન્ટરનલ એનર્જી થી દેહ બનાવતા હોય છે ત્યારે એ આધ્યાત્મિક દેહ બનતા હોય છે. આપ સૌ જાણો છો તે પ્રમાણે ભૌતિક દેહ ક્ષણભંગુર છે અને તેનો વિનાશ થાય છે. આધ્યાત્મિક દેહ એ ઇટર્નલ છે અને તેનો કદી નાશ થતો નથી. ભૌતિક દેહને જન્મ, મરણ, જરા અને વ્યાધિ આ ચાર વસ્તુઓનું સતત અસર થતી હોય છે. જ્યારે આધ્યાત્મિક દેહમાં આ ચાર વસ્તુઓની જરાય અસર થતી નથી. આધ્યાત્મિક દેહને આપણે ઇંગ્લિશમાં ટ્રાન્સેન્ડેન્ટલ બોડી કહીએ છીએ. જ્યારે જ્યારે પ્રભુ પૃથ્વી પર અવતરે છે ત્યારે ત્યારે હંમેશા તેઓ આધ્યાત્મિક દેહ ધારણ કરીને જન્મતા હોય છે અને તેથી તમે મેં કે આપણે કોઈએ ભગવાનનો ઘરડા ભગવાનનો ફોટો ક્યાંય જોયો નથી. બીજા ઘણા બધા નાના નાના ડિફરન્સીસ પણ આધ્યાત્મિક દેહ અને ભૌતિક દેહ વચ્ચે છે. જેમ કે ભૌતિક દેહમાં પ્રવાહી વહે છે જેને આપણે બ્લડ, મ્યુકસ, બાઇલ વગેરે કહીએ છીએ. અને આ પ્રવાહી શરીરમાંથી બહાર નીકળે કે નીકળી જાય તો તે દેહ નકામો થઈ જાય છે. આધ્યાત્મિક દેહમાં આવું કોઈ પ્રવાહી હોતું નથી અને તેથી આધ્યાત્મિક દેહમાંથી કંઈક નીકળી જવું અને તેનો વિનાશ થવો એવું પોસિબલ નથી. ભૌતિક દેહોમાં રહેલી ઇન્દ્રિયો એક ઇન્દ્રિય એક કે બે કામ કરી શકે પણ ઇન્દ્રિયો ઇન્ટરચેન્જેબલ હોતી નથી. એટલે કે કાનથી આપણે ખાઈ શકીએ અને જીભથી આપણે સાંભળી શકીએ એવી શક્યતાઓ હોતી નથી. આધ્યાત્મિક દેહમાં એક જ ઇન્દ્રિય જે પણ ધારે તે બધા જ કામ કરી શકે છે અને ઇન્દ્રિયો ઇન્ટરચેન્જેબલ હોય છે. આ ભૌતિક શરીર અને આધ્યાત્મિક શરીર વિશે નો એક ડિફરન્સ આપણે ગણાવી શકીએ. આપ સૌએ કેન્ટો 1માં નારદ મુનિ વિશે લાંબી કથા સાંભળી છે અને આપે જાણ્યું પણ છે કે નારદ મુનિ ભૌતિક દેહ રૂપે નિર્વાણ પામ્યા અને ત્યારે એક ગજબ વીજળીના ચમકારા સાથે તેમણે ભૌતિક દેહ છોડી અને તુરત જ આધ્યાત્મિક દેહ ગ્રહણ કર્યો હતો. આમ આ એક્ઝામ્પલ પરથી આપણને ખ્યાલ આવે છે કે માણસ મરે ત્યારે ભૌતિક દેહ છોડે છે અને એકવાર આધ્યાત્મિક દેહ ગ્રહણ કર્યા પછી તે એ દેહને કદી છોડતો નથી.
આધ્યાત્મિક દેહ હંમેશા યુવાન જ હોય છે અને હંમેશા દૈદીપ્યમાન હોય છે. બ્રહ્મ જ્યોતિ એ ખાલી આધ્યાત્મિક દેહની ક્રાંતિ કે તેમાંથી નીકળતા તેજ પુંજ ને રિપ્રેઝેન્ટ કરે છે. આમ ખરેખર તમે જુઓ તો આધ્યાત્મિક દેહ અને તેજ પુંજ બંને વચ્ચે ગુણાત્મક ભેદ નથી, બંને એક જ છે, પણ બંનેના દર્શન જુદા જુદા હોય છે. અને જ્યારે તમે ખાલી તેજ પુંજના જ દર્શન કરો ત્યારે એને આપણે બ્રહ્મન રિયલાઇઝેશન કહીએ છીએ. અને જ્યારે ભગવાનના દર્શન કરો ત્યારે એને આપણે ભગવાન રિયલાઇઝેશન તરીકે ઓળખીએ છીએ. આપે ભગવદ ગીતાના ફર્સ્ટ લેવલથી બધા જ લેવલમાં એ ફેમસ શ્લોક ઘણીવાર સાંભળ્યા હશે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. પ્રભુ જ્યારે અવતાર તરીકે જન્મ લેતા હોય છે ત્યારે તેમના કેટલાક વિશિષ્ટ કાર્યો હોય છે. પરંતુ શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે જ્યારે જન્મ લે છે ત્યારે તેમણે ગીતામાં કહ્યું છે તે પ્રમાણે જ્યારે ધર્મ ઉપર વાદળો છાઈ જાય ત્યારે એ બધા જ દુષ્કર્મીઓનો વિનાશ કરવા માટે અને શુદ્ધ ભક્તોને તેમની લીલા દેખાડી કીર્તન કરાવી અને તેમની સાથે લઈ જવા માટે આવતા હોય છે. અને આ વિનાશ પછી તે ધર્મનું ફરીથી સ્થાપન આ પૃથ્વી પર કરતા હોય છે. શ્રીલા પ્રભુપાદ અહીંયા ડિટેલમાં જણાવે છે કે જ્યારે એવા ઘણા બધા રાજાઓ હોય છે કે જેઓ પોતે પણ આસ્તિક નથી, નાસ્તિક છે, અને તેઓનું સૈન્ય પણ ભગવાનમાં આસ્થા રાખ્યા વગરનું સૈન્ય છે, દુષ્કર્મીઓથી ભરેલું છે અને દુષ્કર્મોથી ભરપૂર તેમના કાર્યો છે. અને તેથી પૃથ્વી પર જ્યારે એ ભાર વધી જાય ત્યારે એ ભારનો વિનાશ કરવા માટે અને પૃથ્વીને ભાર રહિત કરવા માટે પ્રભુ અહીં અવતાર લેતા હોય છે. દરેક અવતાર માટે પ્રભુ નો નિશ્ચિત પ્રોજેક્ટ હોય છે, નિશ્ચિત કાર્યો કરવાના હોય છે અને નિશ્ચિત કાર્યો માટે જરૂરી બધા જ અંશોને પ્રભુ સાથે લઈ અને નીચે અવતરતા હોય છે. આપ સૌ જાણો છો કે જ્યારે પ્રભુએ પોતાની લીલા પૃથ્વી પરથી સંકેલી ત્યારે તેમની સાથે આવેલા યદુઓ અને બધા જ યાદવ એ બધાને તેમણે પ્રેરણા આપીને એક સાથે મૃત્યુ પામવાની અને એકબીજાને કાપી નાખવાની ભાવના કરી અને બધા જ સાથે પાછા ગૌલોક વૃંદાવન પહોંચી જાય છે. આમ તેઓ જ્યારે અહીં આવે ત્યારે તેમની સાથે અનેક એસોસિએટ્સ ને લઈને આવતા હોય છે અને આ બધા જ એસોસિએટ નિત્ય મુક્ત હોય છે અને પ્રભુને પામેલા હોય છે. પ્રભુને તેમને પ્રભુની ઓળખાણ પણ છે, તેના દર્શન પણ હોય છે અને તેમના સંબંધો પ્રભુ સાથેના જેને દિવ્ય સંબંધો કહેવાય તેવા ડિવાઇન નેચરના સંબંધો હોય છે. આ પ્રભુ જે પણ કંઈ કરતા હોય છે તેની પાછળ ચોક્કસ પ્રયોજનો હોય છે અને આ પ્રયોજનો અહીં રહેલા નિત્યબદ્ધ બધા જ જીવોને યોગ્ય માર્ગદર્શન મળી રહે, તેમની જિંદગી બદતર ન થાય
અને તેમને બધાને પાછા પ્રભુ પાસે જવાનો એક અવસર મળી રહે તે દ્રષ્ટિએ સતત બેલેન્સમાં રાખવા માટે વારે વારે પ્રભુ પૃથ્વી પર આવતા હોય છે. Any question, any addition, any doubts, any comments? કોઈને કોઈ સવાલ હોય, કઈ doubts હોય? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હા પ્રભુજી કીધું ને કે આ દુર્યોધન ભગવાન સાથે રહેતો તો એને ખબર નહોતી કે આ ભગવાન છે, કે ભગવાનની ઈચ્છા હોય તો જ એ ભગવાનના બધા રસનું સ્વાદન કરી શકે. તો અત્યારે એ જ પરિસ્થિતિ છે કે આપણે બધા હિન્દુ ધર્મમાં છીએ, છતાં આપણો ગ્રંથ ગીતાજી છે, બધી ખબર છે કે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ છે, આદિ પુરુષ છે, તોય છતાંય કોઈ ભગવાનને માનવા તૈયાર નથી. તો એનો અર્થ એવો ને કે એ લોકો પાસે ભગવાનની ઈચ્છા નહીં હોય તો જ ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ તરીકે સ્વીકારતા નહીં હોય, અને અલગ અલગ ધર્મમાં જોડાઈ ગયા છે. ભગવાન જ છે શબ્દાવતાર તરીકે, આપણે ભાગવતમમાં છે, ગીતાજીમાં, એવન આ બધા સિરિયલ બનાવી બધાએ કે યદા યદી ધર્મસ્ય, આપણે મહાભારતમાં બધું આવે છે, બધા સાંભળે છે, જોવે છે, પણ છતાંય અમલ નથી કરતા. તો એનો અર્થ એવો કે ભગવાન એના ઉપર દયા નહીં કરતા હોય ને. ભગવાન દયા ત્યારે કરે કે જ્યારે આપણા કર્મો સત્કર્મો હોય અને જ્યારે આપણે તેને કંઈક અંશે ગમીએ તેવા હોઈએ. આમ આપણી પાસે જો પુણ્યનું ભાતું હોય અને આપણે સત્કર્મો કરતા હોય, સદાચારી જીવન જીવતા હોઈએ, તો ભગવાન તેના દર્શન આપોઆપ આપે છે, તેના તરફ આપણને દોરે છે. અને ગીતામાં કીધું છે તે પ્રમાણે એકવાર તમે ઈચ્છા કરો કે તમારે કૃષ્ણ ભગવાનના દર્શન કરવા છે, તો જો એ ઈચ્છા પ્રબળ હશે તો આપણા હૃદયમાં રહેલો ભગવાન જ્ઞાન રૂપી પ્રકાશથી આપણને દોરી જશે એ માર્ગે કે જે માર્ગે આપણે કૃષ્ણ ભગવાનને મેળવી શકીએ. પરંતુ આપણે બધા જ એવા વિનાશ કાળમાં બેઠા છીએ કે એવા દુરાચારી છીએ કે આપણે કોઈ સારા કર્મો વર્ચ્યુઅલી કરતા જ નથી. બને એટલા ખરાબ કર્મો કરી, બને એટલા લોકોનો વિનાશ કરી અને આપણે આપણું ખિસ્સું ભરવું કે આપણું પેટ ભરવું કે આપણું મન ભરવું એ તરફ જ હંમેશા ફંટાયેલા રહીએ છીએ. અને તેથી જ ભગવાન જ્યારે આપણી પર ખુશ ન હોય, જ્યારે આપણી પર નાખુશ હોય, ત્યારે એ કદી એવી ઈચ્છા નહીં કરે કે તમે એને જુઓ, એની પાસે જાઓ કે એના દર્શન કરો. એટલે મૂળ મુદ્દે પ્રોબ્લેમ આપણો જ છે અને એ આપણે જ સોલ્વ કરી શકીએ એમ છીએ. અને એને માટે આપણે આપણી ઈચ્છાઓ સુધારવી જોઈએ, આપણા કર્મો સુધારવા જોઈએ અને આપણા વિચારો સુધારવા જોઈએ. જો આ ત્રણેય સુધરી જાય તો આપોઆપ આપણે ભગવાનને ગમતા થઈએ અને તે પોતે જ આવીને દર્શન આપશે. તમારે ક્યાંય જવાની. હરે કૃષ્ણ માતાજી. બીજા કોઈ સવાલ ના હોય તો અમરીશ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે જય શ્રી માતાજીએ સુદામા સેવા કરેલી. વન્ડરફુલ. તો આપણે એમને માટે મંત્ર બોલાવીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે રામ, રામ હરે હરે. હરે Hare કૃષ્ણ. Krishna. Hare Krishna to everyone. Hare Krishna. Sarvat Pranam. Thank you very much for attending the class. સૌના વીકેન્ડ બહુ સરસ જાય, કૃષ્ણ કોન્શિયસ વીકેન્ડ જાય અને પ્રભુ આપને ભક્તિ પ્રાપ્ત કરાવે તેવી પ્રાર્થના સાથે. હરે કૃષ્ણ. વાંચા કલ્પતરુ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનેક કોટી વૈષ્ણવ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ.
શ્રી કૃષ્ણ પ્રભુ. હરે